हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़नुं खूब ज फेमस अने फक्त 5 मिनिट में बनी जतुं टमेटा गाठियानुं शाक। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौ प्रथम टमेटा गाठियानुं शाक बनाववा माटे अहीं 1 टेबलस्पून जेटलुं तेल गरम करीशुं। तेल गरम थाय એટલે 1/4 टीस्पून जेटली राई ककड़े એટલે 1/4 टीस्पून जेटલું जीरुं, 1 सूकું लाल मरचું, 1/4 टीस्पून जेटली हींग, थोड़ा मीठा લીમડાના પાન, 1/4 टीस्पून जेटली हळदर उमेरीशुं અને ત્યારબાદ हाफ टेबलस्पून जेटली आदુ मरचानी पेस्ट। ये मरचा तमे तीखा के मोळा गमे ते लई शको। त्यारबाद हाफ टेबलस्पून जेटली सूका लसणनी चटनी, जेने मैं लाल मरचुं और लसण ने बंनेने मिक्सर में क्रश करीने बनावी छे। हवे आपणे अहीं एक मोटी साइजनुं टमेटुं छे एने मैं समारी लीधुं छे। एने एकदम सॉफ्ट थाय त्यां सुधी कूक करी लेशुं। लगभग मीडियम गैसनी फ्लेम पर 2 मिनिट में ज टमेटा सॉफ्ट थवा लागशे ने तेल छूटू पड़ी जशे। हवे आपणे अहीं मीठुं स्वाद प्रमाणे तो मैं 1 टीस्पून जेटलुं उमेर्युं छे। त्यारबाद 1 टीस्पून जेटलुं धाणा जीरुं पाउडर અને 1 टीस्पून जेटलुं लाल कश्मीरी मरचुं, जेनाथी कलर सरस आवशे। અને જો તમને પસંદ હોય તો हाफ टीस्पून જેટલો ગરમ મસાલો ઉમેરી શકો। એ ટોટલી ઓપ્શનલ છે। હવે બધી વસ્તુને મિક્સ કરી દેશું। ત્યારબાદ આપણે આજે આ શાક છે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવીએ છીએ। તો અહીં આપણે છાશ ઉમેરવાની છે। તો અહીં મેં 1 કપ જેટલી છાશ લીધી છે। તમે છાશની જગ્યાએ પાણી ઉમેરી શકો, પણ છાશમાં બનાવેલું ગાંઠિયાના શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। અને અહીં છાશ ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ છે લો કરી દેવી, ખાસ યાદ રાખવું, નહીંતર છાશ છે ફાટી જશે। હવે છાશ ઉમેર્યા બાદ તરત જ ચમચાની મદદથી આવી રીતે મિક્સ કરતા રહેવું અને ગેસની ફ્લેમ છે હવે મીડિયમ કરી દેવી। ત્યારબાદ આપણે છાશ અને ટમેટા બંને ખાટું ઉમેર્યું છે। તો અહીં 1 ટીસ્पून જેટલી ખાંડ ઉમેરવી। ખાંડ છે બધા જ સ્વાદને સરસ રીતે બેલેન્સ કરી દેશે। તો હવે મિક્સ કર્યા બાદ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે છાશ નાખ્યા બાદ એને 2 મિનિટ માટે ઉકાળવાનું છે। એ ઉકળી જાય એટલે આપણે હવે ગાંઠિયા ઉમેરીશું। તો ગાંઠિયા અહીં મેં 1 ટમેટું લીધું છે, એની સામે ગાંઠિયા 1 કપ જેટલા લીધા છે। મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે, તો શાક બનાવવામાં આ જ ગાંઠિયા વાપરવા। હવે ઉમેર્યા બાદ એને તરત જ સરસ રીતે મિક્સ કરી દેવાનું અને થોડી કોથમીર ઉમેરી અને મિક્સ કરી લેશું અને તરત જ ગેસ બંધ કરી દેવાનો। ગાંઠિયા નાખ્યા બાદ શાકને વધારે વાર ગેસ પર ન રાખવું। તો આપણું આ ગાંઠિયા અને ટમેટાનું શાક તૈયાર છે। એકદમ સરળ રીતે બનતા આ શાકની રેસીપી છે એ ફટાફટ બની પણ જાય છે અને ટેસ્ટી પણ લાગે છે। તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।